हाय फ्रेंड्स, વેલકમ ટુ જ્ઞાનજનક. મિત્રો, આજે વાત કરી છે ગુજરાતી સાહિત્ય ધોરણ 8, જે તમારા માટે બહુ જ ઉપયોગી બનવાનું છે. તો લેટ સ્ટાર્ટ ઇટ. એમસીક્યુ બેઝ ક્વેશ્ચન છે મિત્રો, અને જરૂરથી આપ એ ક્વેશ્ચન છે ને માંથી આપને કેટલા સાચા પડ્યા છે છેલ્લે કમેન્ટ બોક્સની અંદર, ને પ્રત્યેક સવાલનો જવાબ આપ કમેન્ટ બોક્સની અંદર જણાવતા રહેજો. પહેલો પ્રશ્ન છે મિત્રો આવી રહ્યો છે તમારી નજર સમક્ષ, કે જુમો બિસ્તી ગદ્યના સાહિત્ય પ્રકાર જણાવો. તો તમારા જે ગદ્યના સાહિત્ય પ્રકાર છે મિત્રો, એમનું નામ જણાવીએ તો તમારે બોધકથા, નવલિકા, નવલકથા ખંડ કે એકાંકી છે. તો તમારે અહીંયા જણાવવાનું રહેશે કયો પણ બોધકથા બનશે જુમો ભિસ્તી. જુમો ભિસ્તીમાં મિત્રો પાડાનું નામ શું હતું, પહેલાં ફટાફટ કમેન્ટ કરી દેજો. જુમો અને પાડાનું નામ, કે જેની પ્રસિદ્ધ કથા છે એ તમારા સ્ટેન્ડર્ડ 8ની અંદર છે, અભ્યાસ કરાવવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નાનપણમાં જુમો શું કરતો હતો, તો કે તોફાની હતો, ડાયો હતો, આજ્ઞાંકિત હતો કે લક્ષાધિપતિ હતો. તો આપણે અહીંયા યાદ રાખશું કે લક્ષાધિપતિ હતો. એક જ દે ચિંગારી પદ્યના કવિનું નામ જણાવો. તો તમારે યાદ રાખવાનું છે એક જ દે ચિંગારી મહાનલ, એક જ દે ચિંગારી જેમના કવિ છે હરિહર ભટ્ટ. અને ઓળખું છું પદ્ય કવિનું નામ જણાવો, રમેશ પારેખ, રમેશ ત્રિવેદી, મનોહર ત્રિવેદી, જગદીશ ત્રિવેદી. તમારો સાચો જવાબ આવશે અહીંયા મનોહર ત્રિવેદી. ધૂળીએ મારક કાવ્યના કવિનું નામ શું છે, રમેશ પારેખ, મકરંદ દવે, બાલકૃષ્ણ દવે, મનોહર ત્રિવેદી. તમારો સાચો જવાબ આવશે મકરંદ દવે. દેશભક્ત જગડુશા ગદ્યનો સાહિત્ય પ્રકાર જણાવો, નાટક, સંગીત, નૃત્ય, એકાંકી, નવલકથા. તો દેશભક્ત જગડુશા છે એનો સાહિત્ય પ્રકાર છે મિત્રો નાટક છે. દેશભક્ત જગડુશા નાટકના લેખક કોણ છે, તમારે અહીંયા યાદ રાખવાનું છે રમણલાલ પીતાંબર સોની, એ દેશભક્ત જગડુશાના લેખક છે. મિત્રો, આપને આવા વિડીયો સિરીઝ છે પસંદ આવતી હોય તો પહેલાં મિત્રો લાઇકનું બટન પ્રેસ કરી દેજો, અને દેન તમે સબસ્ક્રાઈબ છે ચોક્કસથી કરી લેજો. આજ આનંદ કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો મિત્રો. તો આજ આનંદ કાવ્ય છે લોકગીત છે. દીકરાનો માનનાર ગદ્યના લેખકનું નામ જણાવો. તો મિત્રો દીકરાને માનનાર લેખકના લેખક છે એ છે આપણા ઝવેરચંદ મેઘાણી સાહેબ. ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ કોને આપ્યું હતું, તો મિત્રો યાદ રાખજો ઝવેરચંદ મેઘાણીને મહાત્મા ગાંધીજીએ આ બિરુદ છે એ આપેલું છે. અઢિયાના ગદ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. અઢિયાના ગદ્યનો સાહિત્ય પ્રકાર છે જીવન પ્રસંગ છે મિત્રો. અઢિયાના પાઠના લેખકનું નામ જણાવો, સ્વામી વિવેકાનંદ, સ્વામી આનંદ, સ્વામી સચિદાનંદ, ચંદ્રકાંત શેઠ. તમારો સાચો જવાબ આવશે અહીંયા સ્વામી સચિદાનંદ. વડાવી બા આવી કાવ્યના લેખકનું નામ જણાવો. તમારે યાદ રાખવાનું છે કે ઉષ્ણશ એ વડાવી બા આવી કાવ્યના લેખક છે. વડાવી બા પદ્યનો પ્રકાર લખો. તો તમારે યાદ રાખવાનું છે કે જે વડાવી બા છે એના પદ્યનો પ્રકાર સોનેટ છે. નવા વર્ષના સંકલ્પો પાઠના લેખકનું નામ જણાવો. તો તમારે યાદ રાખવાનું છે કે બકુલ ત્રિપાઠી એ નવા વર્ષના સંકલ્પો પાઠના લેખક છે. બકુલ ત્રિપાઠીનું નામ કયા પ્રકારના સાહિત્ય સાથે જોડાયેલું છે, નવલિકા માટે, હાસ્ય લેખક છે, તમારે ચોક્કસથી કમેન્ટ કરીને મને જણાવવાનું છે. નવા વર્ષના સંકલ્પોનો સાહિત્ય પ્રકાર કયો છે, જી હા હાસ્ય નિબંધ છે. બકુલ ત્રિપાઠી છે એમનું નામ પણ જોડાયેલું છે હાસ્ય લેખક સાથે. ત્યાર પછી મિત્રો શરૂઆત કરીએ કાવ્યના કવિનું નામ જણાવો. તો તમારે અહીંયા કહેવાનું છે મને કે હર્ષદ બ્રહ્મભટ્ટ છે શરૂઆત કરીએ કાવ્યના કવિ છે. શરૂઆત કરીએ કાવ્યનું સાહિત્ય પ્રકાર કયું છે, તો મિત્રો યાદ રાખજો કે ગઝલ પ્રકારનું સાહિત્ય છે. ગઝલ શહેરની અંદર વિભાજિત હોય, સોનેટ 14 પંક્તિઓનું હોય, ગરબી છે દયારામની છે, અને પદ્ય આપણે કોઈ પણ પ્રકારના જે કાવ્ય છે એમની માટે પદ્ય શબ્દ મોસ્ટો પ્રયોજીએ છીએ. સાકરનો શોધનારો ગદ્યના સાહિત્ય પ્રકાર જણાવો. સાકરનો શોધનારો છે એમનો સાહિત્ય પ્રકાર આવશે એકાંકી. ત્યાર પછી મિત્રો તમારો જે નેક્સ્ટ પ્રશ્ન છે એ છે અખંડ ભારતના શિલ્પી પાઠના લેખકનું નામ જણાવો. તો અખંડ ભારતના શિલ્પી છે ડૉક્ટર રાઘવજી માધડ. સુદામા દીઠા શ્રી કૃષ્ણ દેવરે કાવ્યના કવિનું નામ જણાવો. તો પ્રેમાનંદ આવશે. અને લાસ્ટમાં આપણે જોઈએ તો સંસ્કારની શ્રીમંતાએ ગદ્યના લેખિકાનું નામ જણાવો. તો તમારે યાદ રાખવાનું છે કુંદનિકાબેન કાપડિયા. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો સાંડ નાટ્ય પાઠના લેખકનું નામ જણાવો. તો ઈશ્વર પેટલીકર સાંડ નાટ્ય પાઠના લેખક છે.
ત્યાર પછી મિત્રો સાન નાટ્યો ગદ્યનો સાહિત્ય પ્રકાર છે જણાવવાનો છે. તો તમારે યાદ રાખવાનું છે કે નવલકથા સાન નાટ્યો ગદ્યનો નવલકથા તરીકે પ્રયોજાય છે, બરોબર છે. બહેનનો પત્ર પાઠના લેખકનું નામ જણાવો, મણિલાલ પટેલ. કમાડે ચિતરિયા મેં કાવ્યના કવિનું નામ શું છે? તો તમારે યાદ રાખવાનું છે તુષાર શુક્લ. કમાડે ચિતરિયા મેં કાવ્યના કવિ છે. આજની ઘડી રે રળિયામણી સખી, આજની ઘડી તે રળિયામણી. આજે ગીત છે, પદ્ય છે, પદ્યનો સાહિત્ય પ્રકાર છે કયો છે? તો કે ભક્તિ ગીત છે મિત્રો. આજની ઘડી તે રળિયામણીના લેખક કોણ છે મિત્રો? તો યાદ રાખજો, નરસિંહ મહેતા આજની ઘડી રળિયામણીના લેખક છે. ગુજરાતી સાહિત્યનો પ્રથમ પંક્તિના સર્જક તરીકે કયા સર્જકને આ જે નામના છે મળેલી છે? નરસિંહ મહેતા, સુંદરમ પન્નાલાલ પટેલ, ઉમાશંકર જોશી. આપનો જવાબ આવશે પન્નાલાલ પટેલ. પરીક્ષા ગદ્યનો સાહિત્ય પ્રકાર જણાવો, હરિકથા, બોધકથા, નવલકથા કે એકાંકી. આપનો પ્રતિ ઉત્તર આવશે બોધકથા. ત્યાર પછીનો પ્રશ્ન છે, પરીક્ષા ગદ્ય બોધકથાના લેખકનું નામ જણાવો. તો તમારે અહીંયા ચાર ઓપ્શનમાંથી તમારો જે સાચો જવાબ આવશે પન્નાલાલ પટેલ. એ ખાનાનો પરિગ્રહના લેખિકાનું નામ જણાવો, હેમાંશી શેલર, દીવબેન પટેલ, કુંદનિકાબેન કાપડિયા, મનુબેન પરે. તમારો સાચો જવાબ આવશે અહીંયા મનુબેન પરે. રાનમાં પદ્યનો સાહિત્ય પ્રકાર જણાવો, સાહિત્ય પ્રકૃતિ ગીત આવશે સાહિત્ય પ્રકાર. રાનમાં કાવ્યના લેખકનું નામ જણાવો, તમારો જવાબ આવશે ધ્રુવભટ્ટ. ગૌરીશંકર ગોવર્ધન રામ જોશીનું ઉપનામ શું છે? તમારે યાદ રાખવાનું છે ધૂમકેતુ. ભીખુ ગદ્યનવાઠના સાહિત્ય પ્રકારનું નામ જણાવો, સંવેદન કથા, લોકકથા, જીવન કથા કે ડાયરી. તમારો સાચો જવાબ આવશે સંવેદન કથા. ત્યાર પછી મિત્રો જીવન વૃતાંત ગદ્યનો પ્રકાર જણાવવાનો છે, આત્મકથા ખંડ છે, નવલકથા ખંડ છે, ટૂંકી વાર્તા કે નાટક. તમારો સાચો જવાબ આવશે આત્મકથા ખંડ છે. ત્યાર પછી મિત્રો જીવન પાઠે પાઠના લેખકનું નામ શું છે? તો કે કાકા સાહેબ કાલેલકર જીવન પાઠે પાઠના લેખક છે. નેક્સ્ટ ક્વેશ્ચનમાં મિત્રો જઈએ એ પહેલાં ફટાફટ મિત્રો લાઇક બટન છે પ્રેસ કરી દેવાનું છે. માલમ માર હલેશા માર, આ પ્રશ્ન છે પૂછાયેલો છે, યાદ રાખજો. કે કાવ્યનો પ્રકાર છે કયો છે? તો મિત્રો યાદ રાખજો લોકગીત છે. લોકો દ્વારા જે ચાલુ આવતું પરંપરાગત છે લોકગીત હોય છે. લોકગીત છે આપણે ત્યાં ઘણા બધા ફેમસ છે ને, દરેક ગુજરાતી સિલેબસની અંદર ક્યાંક એકાદ ચેપ્ટર તમને લોકગીતનું છે ચોક્કસપણે જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ મિત્રો. તો બાનો વાળો ગદ્યના સાહિત્ય પ્રકારનું નામ જણાવો, પ્રવાસ વર્ણન, લલિત નિબંધ, હાસ્ય કથા, નવલિકા. તો તમારો સાચો જવાબ આવશે અહીંયા લલિત નિબંધ. વલયની અવકાશી સફર એક એવી કથા છે કે જે તમને જવાબ આવશે અહીંયા વિજ્ઞાન કથા છે. વલયની અવકાશી સફર છે એમનો પ્રકારની વાત કરવામાં આવે તો એ વિજ્ઞાન કથા છે મિત્રો. અખબાર નોંધ લેખકનું નામ જણાવો. તો અહીંયા તમારે યાદ રાખવાનું છે કે અખબાર નોંધ છે એમનો સાહિત્ય પ્રકાર, જે લેખક છે ચંદ્રકાંત મહેતા. અને અખબાર શબ્દ મૂળ કઈ ભાષાનો છે આ પ્રશ્ન પણ પૂછાયેલો છે, યાદ રાખજો. અરબી શબ્દ અખબાર છે જેને આપણે ન્યૂઝપેપર તરીકે અંગ્રેજીમાં ઓળખીએ છીએ. છાપું એવું આપણું દેશી નામ પણ છે એ પ્રચલિત છે. જળની કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો, લોકગીત, આખ્યાન, ગરબી કે ઉર્મિગીત. તમારો જવાબ આવશે ઉર્મિગીત. જળની કાવ્યના લેખકનું નામ જણાવો. તો તમારો અહીંયા જવાબ આવશે બોટાદકર. ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન જોઈએ, હાઈસ્કૂલમાં પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તમારો જવાબ આવશે આત્મકથા ખંડ. ભમીએ ગુજરાત, આ ભમીએ ગુજરાત જે કાવ્ય છે મિત્રો, એ કાવ્યના જે લેખક છે એમનું નામ છે જણાવવાની વાત આવે. તમારે યાદ રાખવું પડશે કે એમના જે કર્તા છે ચંદ્રશેખર મહેતા છે, ચંદ્રવદનજી મહેતા, જગદીશ ત્રિવેદી. કે તમારા જવાબ આવશે ચંદ્રવદનજી મહેતા. ખાસ કરીને સિમિલર નામ હોય ત્યાં મિત્રો કન્ફ્યુઝન થાય એવા ઓપ્શન છે ઘણી બધી વાર મૂકવામાં આવે છે. આવ ભાણા આવી જે હાસ્ય કથા છે એના લેખકનું નામ છે મિત્રો કયું છે? તો તમે યાદ રાખજો શાહબુદ્દીન રાઠોડ એ એના લેખક છે. ગ્રામ્ય માતા કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો મિત્રો. તો તમારો જવાબ આવશે ખંડકાવ્ય. સુરસિંહજી તખ્તસિંહજી ગોયલનું ઉપનામ જણાવો. તમારો જવાબ આવશે અહીંયા કલાબી. ત્યાર પછી મિત્રો આ સેશન છે એને હવે પૂરું કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોની અંદર ફરીથી નવા નવા ક્વેશ્ચન છે તમને જોવા મળશે. અને વિડીયોને લાઇક અને શેર બિલકુલ કરવાનું ન ભૂલતા.